નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાનું છે ધોરણ 10 વિષય અંગ્રેજી, જેના યુનિટ નંબર 8, પાઠ નંબર 8. નામ શું છે આપણું? અવર ફેધર્ડ ફ્રેન્ડ, એટલે કે આપણા પીછાવાળા મિત્રો, જેનો આજે આપણે પાર્ટ 2 અભ્યાસ કરવાનો છે. અગાઉ આપણે આ પાઠના પાર્ટ 1 ની અંદર જે છે આખો પાઠ સંપૂર્ણ ભાષાંતર સાથે સંપૂર્ણ રીતે સમજ્યા હતા. જો તમે તેનો વિડીયો નથી જોયો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. અને વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો પણ મુકાઈ ગયા છે. જો તમે તેનો લાભ નથી લઈ રહ્યા તો તેના વિડીયોઝ પણ નીચે જે છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપ્યા હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચલો શરૂ કરીએ. શોર્ટ નોટ્સ, ટૂંક નોંધ લખવાની છે અને ટૂંક નોંધ આપણી પાસે આ યુનિટમાં પૂછાય છે કેટલી? 5. વિદ્યાર્થી મિત્રો, આ યુનિટમાંથી જે છે એ 2 નિબંધ અને આ 5 શોર્ટ નોટ બહુ મોસ્ટ આઈએમપી છે. 2 નિબંધ કયા? તો કે પહેલો નિબંધ માય ફેવરેટ ફેધર્ડ ફ્રેન્ડ, એટલે કે મારું પ્રિય પક્ષી, અને બીજું અ વિઝિટ ટુ અ સીશોર, અ વિઝિટ ટુ અ બર્ડ સેન્ચ્યુરી, એક પક્ષી અભયારણ્યની મુલાકાત. આ 2 નિબંધ સાથે સાથે આ 5 શોર્ટ નોટ. તો ચલો આપણે 5 શોર્ટ નોટ ભણવાની છે. પહેલી શોર્ટ નોટ છે ધ હાઉસ સ્પેરો, એટલે કે ગૃહ ચકલી. પછી છે વીવર બર્ડ્સ નેસ્ટ, એટલે કે સુગરીનો માળો. પછી છે માઇગ્રેટરી બર્ડ્સ, એટલે કે સ્થળાંતર કરીને આવતા પક્ષીઓ. ચોથી છે ધ વલ્ચર, એટલે કે ગીધ. અને પાંચમું છે ધ ઇન્ડિયન ગ્રે હોર્નબિલ, આ એક જે છે પક્ષીનું નામ છે. તો એ પ્રમાણે જે છે 5 શોર્ટ નોટ આપણે તૈયાર કરવાની છે. ચાલો તૈયાર કરીએ. સૌથી પહેલા પહેલી શોર્ટ નોટ આપી છે ધ હાઉસ સ્પેરો, એટલે કે ચકલી, ગૃહ ચકલી, જે આપણી ઘરની આસપાસ જે આપણને જોવા મળતી હોય એને જે છે હાઉસ સ્પેરો કહેવામાં આવે છે. તો એના વિશે આપણને શોર્ટ નોટ લખવાની કીધી છે. તો એના મુદ્દા આપણને આપ્યા છે કે એની સાઇઝ લખવાની, એક સ્મોલ બર્ડ છે, નાનું પક્ષી છે. મેક એટમોસ્ફિયર અલાઇવ, કે વાતાવરણને જીવંત બનાવે છે. લાઈવ અરાઉન્ડ હ્યુમન બીંગ્સ, એ માણસોની આસપાસ જ જે છે જીવે છે. આપણને ખબર છે આપણી ઘરની આસપાસ જ જે છે ચકલીઓ જોવા મળતી હોય છે, પણ હમણાં બહુ ઓછી જોવા મળે છે. કેમ? કારણ કે ડિસ્ટ્રોયડ ઇટ્સ હોમ, એનું ઘર આપણે જે છે શું કરી નાખ્યું છે? બરબાદ કરી નાખ્યું છે. ફીલ્સ સેફ, એને આપણી સાથે રહેવાનું સેફ મહેસૂસ થતું, સુરક્ષિત મહેસૂસ થતું, પણ આપણે એના ઘર તો શું કરી નાખ્યા? બરબાદ કરી નાખ્યા છે. ડિઝાઇન ઓફ અવર હાઉસીસ, આપણા ઘરની ડિઝાઇન આપણે એવી બનાવી છે. ધ બર્ડ કેન નોટ એન્ટર, વી કીપ ધેમ અવે ફ્રોમ અવર પ્રિમિસીસ, કે પક્ષી અંદર આવી ન શકે ને આપણે જે છે એને આપણા પ્રિમિસીસ થી, આપણા એરિયાથી બહુ દૂર રાખીએ છીએ. તો લેસ ઇન નંબર, એટલે સંખ્યા ઘટતી જાય છે. પ્રિપેર સ્પેરો નેટ્સ, કે આપણે જે છે ચકલીના માળા બનાવવા જોઈએ. ફીડ ધેમ, એને ખવડાવવું જોઈએ. અને સેવ ધેમ ફ્રોમ ધ એક્સટોર્શન, તેને મૃત્યુથી બચાવી. તો ચાલો આ મુદ્દાઓના આધારે શોર્ટ નોટ બનાવીએ. શોર્ટ નોટ તમારી માટે તૈયાર છે. પેલા સાઇઝની વાત કરવાની છે કે ધ હાઉસ સ્પેરો ઇઝ અ સ્મોલ બર્ડ, એક નાનું પક્ષી છે. પછી ઇટ ઇઝ અ વેરી ફ્રેન્ડલી બર્ડ, એ ખૂબ જ રમતિયાળા કહેવાય છે, કે માણસો સાથે ભળી જાય એવું પક્ષી છે. ઇટ મેક્સ ધ એટમોસ્ફિયર અલાઇવ બાય ઇટ્સ કોન્સ્ટન્ટ ચિપરિંગ, કે તેના ચહચહાટના કારણે, તેના અવાજના કારણે વાતાવરણ એકદમ જીવંત લાગે છે. ઇટ્સ લાઈક ટુ બી લીવ અરાઉન્ડ હ્યુમન બીંગ્સ, તેને માણસોની આજુબાજુ રહેવું વધારે ગમે છે. ઇટ ફીલ્સ સેફ ઇન લિવિંગ વિથ અસ, તેને આપણી સાથે રહેવું કેવું મહેસૂસ થાય છે? સેફ, એટલે કે સુરક્ષિત મહેસૂસ થાય છે. પછી શું છે? બટ વી હેવ ડિસ્ટ્રોયડ ઇટ્સ હોમ, પણ આપણે એના ઘર કેવા કરી નાખ્યા છે? તબાહ કરી નાખ્યા છે, બરબાદ કરી નાખ્યા છે. We design our house in such a way that a sparrow cannot enter into our house, કે આપણે આપણા ઘર એવી રીતે બનાવ્યા છે કે સ્પેરો જે છે, ચકલી જે છે, એ ઘરની અંદર આવી ન શકે. We keep sparrows away from our premises, કે આપણે આવી ચકલીઓને જે છે ને આપણા ઘરથી દૂર રાખીએ છીએ. અને હવે તો વિદ્યાર્થી મિત્રો, મોડર્ન ટેકનોલોજી પ્રમાણે હવે તો શું થઈ ગયું છે ખબર છે? હવે ચકલીઓને ને કબૂતરને ઘરથી દૂર રાખવા માટે છે ને 5 ઇંચના ફાઈબરના, એમ કહેવાય કે સૂળ જેવા આવે, વ્હાઈટ કલરના. ખાલી મૂકી દેવાનું ત્યાં, એટલે ચકલી એની ઉપર બેસી જ ન શકે, કારણ કે કાંટા જેવા હોય, વાગે બેસે તો. તો આવી રીતે પણ જે છે વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે આ પક્ષીઓને આપણા ઘરથી દૂર રાખી રહી. પછી હું કહે છે કે એઝ અ રિઝલ્ટ, પરિણામ સ્વરૂપે, વી સી લેસ નંબર્સ ઓફ સ્પેરોસ, આપણને આ ચકલીઓની સંખ્યા બહુ ઓછી દેખાય છે. નાઉ we can prepare sparrow nests with cardboard boxes and feed them with grains and water, કે આપણને જે છે હવે સ્પેરોના માળા, પક્ષીના માળા જે છે બનાવવા જોઈએ કાર્ડબોર્ડ બોક્સની મદદથી. તેને જે છે ગ્રેઇન્સ, એટલે કે અનાજને પાણી ખવડાવવું જોઈએ.
This will attract sparrows to live among us. અને આના કારણે જે છે ચકલીઓ જે છે આપણી સાથે રહેવા આવશે, આપણી સાથે રહેવા તૈયાર થશે. It will save the house sparrows from extraction. તો આ હતી વિદ્યાર્થી મિત્રો આપણી પહેલી શોર્ટ નોટ. આગળ વધીએ બીજી શોર્ટ નોટ તરફ. બીજી શોર્ટ નોટ છે ધ વીવર બર્ડ્સ નેસ્ટ, એટલે કે સુગરીનો માળો. દુનિયાના સૌથી સુંદર પક્ષીનો માળો એટલે કયો? સુગરીનો માળો. તો ચાલો એના વિશે મુદ્દા જોઈ લઈએ કે વોટ ઇઝ ઇટ કોલ્ડ ઇન ગુજરાતી, અને ગુજરાતીમાં શું કહેવાય છે? સ્મોલ બર્ડ એટલે કે નાનું પક્ષી છે. ગિફ્ટેડ વિથ અ સ્કિલ ઓફ વીવિંગ નેસ્ટ, કે એને ભગવાને જે છે માળો ગૂંથવાની કળા જે છે વરદાનમાં આપી છે. પછી પ્રિફર્સ લોંગ થ્રેડ, કે લાંબા દોરા જે છે એનો ઉપયોગ કરે છે. લાઈક અ ગ્રાસ લીવ્સ ટુ બિલ્ડ ધ નેસ્ટ, કે ગ્રાસ લીવ્સ એટલે કે લાંબા દોરા જેવા જે ઘાસ હોય ને એનો ઉપયોગ કરે છે પોતાનો માળો બનાવવા માટે. માળો બનાવે કોણ? કે મેલ, પુરુષ વીવર બર્ડ જે છે એ માળો બનાવે છે. The male invites the female for pairing when the nest is half completed. કે જ્યારે માળો અડધો કમ્પ્લીટ થઈ જાય ત્યારે જે છે એ જોડી બનાવવા માટે જે છે એ ફિમેલને એટલે કે સ્ત્રીને બોલાવે છે. ફિમેલ એપ્રુવ્સ, ફિમેલ જે છે એ ઘરને સ્વીકારી લે છે કે they complete the nest, તેઓ બંને મળીને જે છે માળો પૂરો કરે છે. ને if female disapproves, અને જો ફિમેલ જે છે એ માળાને સ્વીકારે નહીં તો the nest is abandoned, તો માળો જે છે અધૂરો રહી જાય છે. તો આની અંદર જે છે તમને એક સવાલ થતો હશે કે સર આની અંદર તમે વીવર બર્ડની વાત કરી, તો વીવર બર્ડના જે છે રંગ વિશે કે એના કહેવાય છે કે ઉડવાની સ્ટાઇલ વિશે, એના ખોરાક વિશે કઈ વાત તો કરી નથી. પણ વિદ્યાર્થી મિત્રો શોર્ટ નોટનું નામ જોવો. શોર્ટ નોટ શું છે? વીવર બર્ડ્સ નેસ્ટ, વીવર બર્ડનો માળો. તમારે વીવર બર્ડ વિશે નહીં, વીવર બર્ડના માળા વિશે લખવાનું છે. તો એના આધારે તમને મુદ્દા આપ્યા છે અને એ મુદ્દાઓના આધારે આપણે શોર્ટ નોટ બનાવવાની છે. ચાલો જોઈએ, આ બધા મુદ્દાના આધારે શોર્ટ નોટ તૈયાર થઈ ગઈ છે. કે ધ વીવર બર્ડ નોન એઝ અ સુગરી ઇન ગુજરાતી, અને ગુજરાતીમાં સુગરીના નામે ઓળખાય છે. પછી શું કહે છે? ઇટ ઇઝ અ સ્મોલ બર્ડ, નાનું પક્ષી છે. ગિફ્ટેડ વિથ અ સ્કિલ ઓફ વીવિંગ ઇટ્સ નેટ્સ, કે ભગવાને જે છે એને કળા આપી છે. શું? તો કે માળો ગૂંથવાની કળા આપી છે. પછી કહે છે ઇટ્સ પ્રિફર્સ લોંગ થ્રેડ લાઇક ગ્રાસ લીવ્સ ટુ બિલ્ડ ઇટ્સ નેસ્ટ, કે પોતાનો માળો બાંધવા માટે જે છે એ લાંબા દોરા જેવા ઘાસનો ઉપયોગ કરે છે. ધ મેલ વીવર બર્ડ બિલ્ડ્સ ધ નેસ્ટ, કે જે પુરુષ છે તે માળો બનાવે છે. નિયરલી 18 days, લગભગ 18 દિવસ લાગે છે ટુ કમ્પ્લીટ ધ નેસ્ટ બિલ્ડિંગ, માળો બનાવવામાં કેટલા દિવસ લાગે છે? લગભગ 18 દિવસ. વેન ધ નેસ્ટ ઇઝ હાફ કમ્પ્લીટેડ, જ્યારે માળો અડધો તૈયાર થઈ જાય, ધ મેલ ઇન્વાઇટ્સ ફિમેલ ફોર પેરિંગ બાય ઇટ્સ સોંગ, કે મેલ જે છે પુરુષ જે છે એ સ્ત્રીને શેના માટે? તો કે જોડી બનાવવા માટે જે છે બોલાવે છે. ઇફ શી એક્સેપ્ટ ધ નેસ્ટ, જો ફિમેલ જે છે એ માળાનો સ્વીકાર કરે, both of them finish the nest, બંને મળીને માળો પૂરો કરે. અને જો ન કરે, if she doesn't, જો એ અપ્રૂવ ન કરે તો શું થાય? the nest is abandoned, એ માળો જે છે કેવો રહી જાય છે? અધૂરો રહી જાય. એમ કે છે therefore a male often makes many nests in during the nesting season, અને આના કારણે જે છે પુરુષને નેસ્ટિંગ સિઝનમાં એટલે કે માળા બનાવવાની ઋતુમાં એક કરતા વધારે માળા બનાવવા પડે છે. This is a short note of weaver bird's nest. ચાલો આગળ વધીએ ત્રીજી શોર્ટ નોટ તરફ. આપણી ત્રીજી શોર્ટ નોટ છે માઇગ્રેટરી બર્ડ્સ, એટલે કે સ્થળાંતરિત પક્ષીઓ. સ્થળાંતર કરીને બીજા રાજ્યમાંથી, બીજા દેશમાંથી આપણા દેશમાં રહેવા આવતા પક્ષીઓ વિશે આપણે વાત કરવાની છે. તો ચાલો પહેલા મુદ્દા જોઈ લઈએ, શું શું મુદ્દા કહેવા માંગે છે. Thousands of birds migrate from Europe, Siberia and other cold countries. કે હજારોની સંખ્યામાં જે છે પક્ષીઓ આવે છે. ક્યાંથી? તો કે યુરોપ, સાઇબેરિયા અને બીજા ઠંડા પ્રદેશોમાંથી. પછી હું કહે છે કે એના નામ આપ્યા છે પેલિકેન્સ, ક્રેન્સ, વેરિયસ, ડક્સ એન્ડ રોઝી પેસ્ટર. આ બધા પ્રકારના પક્ષીઓ જે છે ત્યાંથી અહીંયા આવે છે. પછી કહે છે ટેક હેલ્પ ઓફ ધ સન ટુ ફાઇન્ડ ધેર વે, એનો રસ્તો શોધવા માટે તેઓ સૂર્યનો સહારો લે છે. તો વિદ્યાર્થી મિત્રો, યુરોપથી સાઇબેરિયા અને બીજા ઠંડા દેશોમાંથી ભારતમાં આવવું રસ્તો તો લાંબો જ છે, તમને ખબર જ છે. હવે એના પાસે નકશો તો હોય નહીં, નકશા વગર કઈ રીતે આવવું? તો એ સૂર્યના સહારે, સૂર્યની હેલ્પ લઈને જે છે અહીંયા સુધી ભારત સુધી પહોંચે છે. અને ફ્લાય ઇન ડિફરન્ટ પેટર્ન, અને બધા જે છે બધા પક્ષીઓ અલગ અલગ પ્રકારની પેટર્નમાં ઉડતા હોય છે. ચલો આ બધા મુદ્દાઓના આધારે વાક્ય બનાવવાના છે કે એવરી યર, દર વર્ષે
thousands of birds migrate to India from the cold regions. કે હજારોની સંખ્યામાં જે છે પક્ષીઓ સ્થળાંતર થઈને ભારતમાં આવે છે ઠંડા પ્રદેશોમાંથી. કેવા ઠંડા પ્રદેશો? તો કે યુરોપ, સાઇબેરિયા એન્ડ અધર કન્ટ્રીઝ. યુરોપ, સાઇબેરિયા જેવા જે બીજા દેશો છે ને એમાંથી જે છે પક્ષીઓ એનો દેશ મૂકીને ભારતમાં આવે છે. પછી કહે છે બર્ડ્સ લાઇક પેલિકેન્સ, ક્રેન્સ, વેરિયસ ડક્સ એન્ડ રોઝી પેસ્ટર ટ્રાવેલ થાઉઝન્ડ્સ ઓફ કિલોમીટર ટુ ફ્લાય ટુ ઇન્ડિયા. કે આ બધા પ્રકારના પક્ષીઓ કયા કયા? તો કે પેલિકેન્સ, ક્રેન્સ, વેરિયસ ડક્સ, અલગ અલગ પ્રકારના બતકો, અને રોઝી પેસ્ટર જે છે એ હજારો કિલોમીટરનું અંતર જે છે એ કાપીને ભારતમાં આવે છે. ધ માઇગ્રેટરી બર્ડ્સ ટેક હેલ્પ ઓફ ધ સન. તે સૂર્યનો સહારો લે છે શેના માટે? ટુ ફાઇન્ડ ધેર વે, તેનો રસ્તો શોધવા માટે. પછી કહે છે વાઇલ કમિંગ એટલે કે આવતી વખતે they travel in a morning, તેઓ સવારમાં ટ્રાવેલિંગ કરે છે, સવારમાં ઉડે છે. ને ડ્યુરિંગ ધ રિટર્ન, જ્યારે જતા હોય રિટર્ન માઇગ્રેશન, જ્યારે પાછા ફરતા હોય they fly in the evening, તેઓ સાંજે જે છે ઉડે છે. આવે ત્યારે ક્યારે આવે? સવારમાં આવે. જાય ત્યારે ક્યારે જાય? તો કે સાંજે જાય. પછી એ છે માઇગ્રેટરી બર્ડ્સ ફ્લાય ઇન ડિફરન્ટ પેટર્ન્સ, કે આ સ્થળાંતર કરતા પક્ષીઓ જે છે અલગ અલગ પ્રકારે ઉડે, અલગ અલગ પેટર્નમાં ઉડે. બર્ડ્સ લાઇક ક્રેન્સ, ડક્સ એન્ડ ગીઝ fly in a formation of V shape. કે આ બધા પ્રકારના પક્ષીઓ જે છે ને ક્રેન્સ, ડક્સ અને ગીઝ જે છે એ વી શેપમાં. વી શેપ એટલે શું થાય? તો કે આ પ્રકારનો આકાર જેમાં આ ભાગમાં એટલે કે મુખ્ય ભાગમાં જે છે સૌથી મોટું પક્ષી હોય ને તે ઉડતું હોય, પછી પાછળ જે છે ધીમે ધીમે નાના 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 પક્ષીઓ જે છે ઉડતા હોય. આ પેટર્નમાં વી આકારમાં જે છે ઉડતા જોવા મળે. પછી શું કહે છે બીજું કે સર્ટેન ડક્સ, અમુક ચોક્કસ પ્રકારના બતકો, વોબલ્સ એન્ડ ફ્લાય કેચીસ ટ્રાવેલ ઇન ગ્રુપ્સ. અને આ બધા પ્રકારના પક્ષીઓ જે છે એ કેવી રીતે ઉડે? તો કે ટોળામાં. એનું કઈ ફિક્સ ન હોય, કઈ આકાર ન હોય, બસ મન ફાવે એમ ટોળામાં ઉડતા હોય છે. તો આ છે આપણા માઇગ્રેટરી બર્ડ્સ એટલે કે સ્થળાંતર કરીને આવતા પક્ષીઓ. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે ચોથી શોર્ટ નોટ આ યુનિટની, શોર્ટ નોટ નંબર 4, અને નામ છે ધ વલ્ચર. વલ્ચર એટલે થાય છે શું? ગીધ. જોવું થોડું કદરૂપ છે પણ શું કરવું, પક્ષીઓના રાજા છે ને. ગીધ વિશે શોર્ટ નોટ લખવાની છે. તો ચાલો પેલા મુદ્દા જોઈ લઈએ શું કહેવા માંગે છે ગીધના શોર્ટ નોટમાં. કે વાય ડુ પીપલ નોટ લાઈક ધ વલ્ચર્સ? લોકોને ગીધ ગમતા કેમ નથી? કહે છે વાય આર ધે કોલ્ડ સેવેજર્સ? કે તેને સફાઈ કામદાર કેમ કહેવાય છે? પછી કહે છે હાઉ ડઝ ઇટ યુઝ ઇટ્સ બીક? એ પોતાની ચાંચનો ઉપયોગ કેવી રીતે કરે છે? અને પછી છે વાય ડુ વી સી વેરી ફ્યુ વલ્ચર્સ નાઉ? અત્યારે કેમ આપણને ખૂબ જ ઓછા ગીધ જોવા મળે છે આકાશમાં? હાઉ ઇઝ ડાયક્લોફેન્સ હાર્મફુલ ફોર વલ્ચર? કે આ ડાયક્લોફેન્સ નામની જે દવા છે એ વલ્ચર માટે, આ ગીધ માટે નુકસાનકારક કઈ રીતે? તો આ બધા સવાલોને, આ બધા મુદ્દાઓને ખાલી અરેન્જ કરીને આપણે જે છે જવાબ આપી દઈએ ને તો એ જે છે આપણા 3 માર્ક્સની શોર્ટ નોટ ક્લિયર થઈ જાય. વિદ્યાર્થી મિત્રો એકવાર જરાક મુદ્દા જો કેટલા છે? 1, 2, 3, 4 અને 5. આ 5 સવાલ છે. ખાલી આ 5 સવાલના પરફેક્ટ જવાબ આપી દઈએ બસ માર્ક્સ કમ્પ્લીટ. પૂરેપૂરા 3 માર્ક્સ આવી શકે. ચાલો કરીએ. શું કહે છે? પીપલ ડુ નોટ લાઈક વલ્ચર્સ. પેલો સવાલ હતો ને કે લોકોને ગીધ શા માટે નથી ગમતા, તેનો જવાબ લખવાનો છે કે પીપલ ડુ નોટ લાઈક વલ્ચર્સ એઝ ધે ઈટ ક્રેચર્સ ઓર ડેડ એનિમલ્સ. કે લોકોને ગીધ ગમતા નથી કારણ કે તેઓ ક્રેકર્સ એટલે થાય છે સડતા, અને ડેડ એટલે થાય મરેલા પ્રાણીઓને ખાય છે. કહે છે બટ ધે ક્લીન અવર સરાઉન્ડિંગ બાય ઈટિંગ ધ રોટન ડેડ બોડીઝ. પણ આવું કરીને જે છે તે સડતી અથવા મરતી જે છે ડેડ બોડીને ખાઈને આપણી આસપાસનું વાતાવરણ સ્વચ્છ કરે છે ને સાફ જ કરે છે. પછી કહે છે એન્ડ સો ધે આર કોલ્ડ સેવેજર્સ. અને તેથી તેને શું કહેવાય છે? સફાઈ કામદાર કહેવાય. A vulture has a sharp beak. એના જે દાંત હોય છે, એની જે ચાંચ હોય છે બહુ જ તીક્ષ્ણ હોય છે, તલવાર જેવી, કટાર જેવી હોય છે. It is designed to tear the flesh from dead bodies. એ એવી રીતે ડિઝાઇન કરેલી છે કે જે ડેડ બોડીઝ નું માંસ જે છે એ માંસ સીધું કાઢી શકે, કાપી શકે એના માટે જે છે તૈયાર થયેલી છે. પછી કહે છે બટ ટુડે, પણ આજના દિવસોમાં વી સી વેરી ફ્યુ વલ્ચર્સ, આપણને ખૂબ જ ઓછા ગીધ જોવા મળે છે. પીપલ યુઝ અ મેડિસિન કોલ્ડ ડાયક્લોફિન્સ. કે લોકો જે છે આ પ્રકારની આ નામની દવા યુઝ કરે છે શેના માટે? સર ગીધને થોડી દવા ખવડાવવા જવાય? ગીધને નથી ખવડાવતા. ટુ ક્યોર સિક કેટલ, બીમાર વાછરડાને અથવા બીમાર જે છે પાલતુ પ્રાણીઓને જે છે સાજા કરવા માટે આ દવા વાપરે છે.
when the cattle dies, જ્યારે એ વાછરડું અથવા જ્યારે એ જે છે પ્રાણી મૃત્યુ પામે, the vulture eats its body, ગીધ જે છે એની બોડીને ખાઈ જાય છે. અને ડેક્લોફેન્સ ઇઝ અ વેરી હાર્મફુલ ટુ ધેમ, એના માટે ખૂબ નુકસાનકારક છે. સો આફ્ટર ઇટિંગ સચ અ ફ્લેશ, આવું જે છે દવાવાળું માંસ ખાવાના કારણે they slowly die, તેઓ ધીમે ધીમે મરી જાય છે. વિથિન અ ફ્યુ ડેઝ, થોડાક દિવસોમાં મરી જાય છે. દર્દનાક મૃત્યુ મળે છે ગીધને. અને એમ કહે છે કે નિયરલી 97% આંખો ફાટી રહી જશે, કે લગભગ 97% જેટલી, કેટલા, લગભગ 97% જેટલી જે છે વલ્ચર પોપ્યુલેશન એટલે ગીધની જે વસ્તી છે ઇઝ લોસ્ટ ઇન ધીસ વે, આ રીતે મૃત્યુ પામી છે. કેટલા ટકા, ફરીવાર બોલું છું, 97% જીવતી નથી, 97% વહી ગઈ છે. 97% જેટલી વસ્તી જે છે આ કારણોસર મૃત્યુ પામી છે. ઓકે, ચલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશન પરથી મળશે તમને ધોરણ 3 થી 12 ના તમામ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ વિદ્યાર્થી મિત્રો તમારી માટે અમે લાવ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આ બધી વસ્તુ તમને મળશે ક્યાંથી? ખાલી એક જ એપ્લિકેશનમાંથી. બોર્ડનું વર્ષ છે, કોઈ પણ ગણિતનો દાખલો ન આવડે, કે વિજ્ઞાનનું સમીકરણ ન સમજાય, કે ઇંગ્લિશની શોર્ટ નોટ ન સમજાતી હોય, તો બધા સોલ્યુશન તમને એક જ એપ્લિકેશનમાંથી મળી જવાના છે. નામ શું છે એપ્લિકેશનનું? ઓશન કોચિંગ ક્લાસીસ. તો વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશન ઝડપથી ડાઉનલોડ કરો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો આગળ વધીએ. એ છે 5મી શોર્ટ નોટ, નામ છે ધ ઇન્ડિયન ગ્રે હોર્ન બિલ. હવે આ જે છે ને, આ એક પક્ષીનું નામ છે. પક્ષીનું નામ પડ્યું કઈ રીતે, જો જરાક સમજાવું. બધી વસ્તુ આમાં જ છે. એક તો ઇન્ડિયન છે, ભારતીય છે એટલે ઇન્ડિયન. ગ્રે એટલે શું? તેનો રંગ ગ્રે રંગનો છે, એનો રંગ છે. હોર્ન બિલ, હવે હોર્ન બિલ જે છે ને એમાં ભાગ છે પાછું. હોર્ન એટલે થાય શિંગડું. ઘણા વિચારમાં પડી ગયા, સર પક્ષીને શિંગડું કેવું લાગે? અરે પક્ષીને શિંગડું નથી, હોર્ન પછી બિલ પણ લખ્યું છે. બિલ એટલે ચાંચ થાય. તો એની ચાંચ શિંગડા જેવડી મોટી છે. એની ચાંચ જે છે ને, ચાંચ શિંગડા જેવી છે, એટલે એટલી જાડી છે થોડીક એમ. એટલા માટે નામ શું પડ્યું છે? ધ ઇન્ડિયન ગ્રે હોર્નબિલ. તો ચાલો સમજીએ. મુદ્દા આપ્યા છે કે કોમન ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ, કે ભારતીય ઉપખંડમાં દરેક જગ્યાએ જોવા મળે છે. ગ્રે ફેધર્સ, પીછા જે છે ગ્રે રંગના છે. પછી કઈ છે? વિથ લાઇટ ગ્રે એન્ડ ડલ બેલી, આ રંગ આપ્યો છે એનો. lives in wild and urban areas, કે જંગલ વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં બેમાં રહે છે. beak has an extra portion like a horn, ચાંચમાં જે છે એ શિંગડા જેવો એક ભાગ હોય છે. અને nest in hollows of the tall trees, ઊંચા વૃક્ષોમાં, બખોલમાં જે છે એ માળો બાંધે છે. female enters the nest, કે સ્ત્રી જે છે એ માળામાં બેસી જાય છે. પછી શું કહે છે જોવો તો, seal its with mud pellets, એ જે માળાને જે છે માટીની ગોળીઓ વડે જે છે પ્લાસ્ટર કરીને બંધ કરી દેવામાં આવે છે. મેક ટેક્સ કેર, કે પુરુષ જે છે એનું ધ્યાન રાખે છે પોતાની પત્નીનું અને બાળકોનું. કોલ્ડ વહુ ઘેલો ફોર હિઝ કેરિંગ બિહેવિયર, તેના આવા વર્તનના કારણે એને ગુજરાતીમાં વહુ ઘેલો પણ કહેવામાં આવે છે. તો આ છે ધ ઇન્ડિયન ગ્રે હોર્નબિલ. એના મુદ્દા આપણને આપ્યા છે, તો એ મુદ્દાના આધારે આપણે વાક્ય બનાવવાના છે. જો અહીંયા તૈયાર તમારી માટે. શું કહે છે જોવો તો, ધ ઇન્ડિયન ગ્રે હોર્નબિલ ઇઝ અ કોમન ઇન ધ ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ, ભારતીય ઉપખંડમાં તે સામાન્ય રીતે જોવા મળે છે. ઇટ હેઝ ગ્રે ફેધર્સ ઓલ ઓવર ધ બોડી વિથ લાઇટ ગ્રે એન્ડ ડલ બેલી, આખા શરીર ઉપર જે છે ગ્રે રંગના પીછા છે. અને કેવા? વિથ લાઇટ ગ્રે એન્ડ ડલ બેલી, પેટ પર થોડાક આછા પીછા છે, આછો રંગ છે. પછી કહે છે ઇટ્સ હેબિટેટ ઇઝ બોથ વાઇલ્ડ એઝ વેલ એઝ અર્બન એરિયાસ, બંને જગ્યાએ રહે છે. વાઇલ્ડ એટલે થાય જંગલી વિસ્તારમાં, અને અર્બન એટલે થાય ગ્રામ્ય વિસ્તારમાં, બંને જગ્યાએ રહે છે. કે છે સ્પેશિયલી લાર્જ ટ્રીઝ, સ્પેશિયલી ક્યાં? તો કે જે મોટા મોટા ઊંચા ઊંચા વૃક્ષો હોય ને ત્યાં રહે. ઇટ્સ beak or bill has an extra portion like a horn, કે એની ચાંચમાં જે છે અલગથી જગ્યા હોય છે, જાણે કે શિંગડું હોય ને એવી. કે છે that's why it is called hornbill, અને એના કારણે એને હોર્નબિલના નામે ઓળખાય છે. તો હોર્નબિલ nest is in the hollows of the tall trees, કે હોર્નબિલ જે છે એ ઊંચા ઊંચા વૃક્ષોમાં જે છે બખોલ પાડીને એમાં માળો બનાવે છે. The female enters the nest,
કે સ્ત્રી જે છે એ માળામાં પ્રવેશી જાય છે. હોલો એન્ડ સીલ્સ ઇટ બાય ધ યુઝિંગ મડ પેલેટ્સ સપ્લાયડ બાય ધ મેલ. જ્યારે સ્ત્રી માળામાં બેસી જાય ને ત્યારે એ માળાને પેક કરવા માટે જે છે પુરુષ માટીની ગોળીઓ આપે છે અને એ માટીની ગોળીઓ વડે જે છે આખી એક દિવાલ ઊભી કરી લેવામાં આવે છે. ધ મેલ ટેક્સ કેર ઓફ ફિમેલ એન્ડ ન્યુ બોર્ન ચિક્સ. આ પુરુષ જે છે એ પોતાની પત્નીનું એટલે કે સ્ત્રીનું અને નવા જન્મેલા બાળકોનું ખૂબ જ ધ્યાન રાખે છે. ઇટ સપ્લાયઝ ફૂડ ટુ ધેમ. તે એને ફૂડ આપે છે, ખોરાક આપે છે. ફોર હિઝ કેરિંગ બિહેવિયર. એના આવા વર્તનના કારણે ફોર ધ ફિમેલ ઇટ ઇઝ કોલ્ડ વહુ ઘેલો ઇન ગુજરાતી. એને ગુજરાતીમાં વહુ ઘેલો કહેવામાં આવે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જેટલા પણ મુદ્દા હોય તે મુદ્દાઓને સરળતાથી સમજીને પછી લખવાના હોય છે. તો બસ વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 8 નો પાર્ટ 2 એટલે કે શોર્ટ નોટ. મળીશું આવતા વિડીયોમાં જેમાં આપણે યુનિટ નંબર 8 નો પાર્ટ 3 એટલે કે જેમાં પેરેગ્રાફ વાળા ક્વેશ્ચન આન્સર સોલ્વ કરીશું. વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.